નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર ગેસના સિલિન્ડર ઉપર ગેસના બાટલા ઉપર ABCD તમે થંબનેલની અંદર જોઈ શકો છો તે રીતનું લખેલું હોય છે B-22. તો તેનો અર્થ શું થાય છે તે જાણીશું. મિત્રો, તમે ગેસનો બાટલો વાપરો છો તો તમારા માટે ખાસ જરૂરી છે કે જે આ રીતના અક્ષર લખેલા છે B-22, એવી રીતે C-21, D-20, A-25 આ રીતના અક્ષરો લખેલા હશે અલગ અલગ ABCD વાઇઝ. તેનો શું અર્થ થાય છે તેની ડિટેલ સાથેની માહિતી તમને આજના વિડીયોમાં આપીશું. તો બહુ જ ઉપયોગી માહિતી છે. જે ગેસનો સિલિન્ડર વાપરે છે, ગેસના બાટલા વાપરે છે, તેને આ જાણકારી હોવી જરૂરી છે, નહીતર બહુ મોટું નુકસાન તમને થઈ શકે છે. તો વિડીયોને અંત સુધી જોજો, તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપી દઈશું. મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને લાઇક શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી. હવે ગેસનો બાટલો તમે લ્યો તે પહેલાં જાણી લેવું જોઈશે તમારે કે આ અક્ષર છે ABCD જે લખેલા છે તેનો અર્થ શું થાય છે, અને તે જાણકારી વિના એમનેમ લેશો તો તમને નુકસાન થઈ શકે છે. હવે જોઈએ તો શું તમને ખબર છે કે તમારા રાંધણ ગેસના સિલિન્ડરની પણ એક્સપાયરી ડેટ હોય છે. ગમે તે વસ્તુની એક્સપાયરી ડેટ હોય છે ને વસ્તુ ઉપર તે એક્સપાયરી ડેટ લખેલી હોય છે. તેવી જ રીતે રાંધણ ગેસના બાટલા ની ઉપર પણ એક્સપાયરી ડેટ લખેલી હોય છે. જો નથી જાણતા તો આજે તમને બતાવી કે તેની એક્સપાયરી ડેટ ક્યાં હોય છે અને તેને આપણે કેવી રીતે ચેક કરી શકીએ છીએ. એક્સપાયરી ડેટ વાળો સિલિન્ડર છે તે ખતરનાક હોય છે, જેથી તમારા ઘરે આવનાર સિલિન્ડરની એક્સપાયરી ડેટ છે તે તમારે ચેક કરવી જરૂરી છે. જો એક્સપાયરી ડેટ થયેલો સિલિન્ડર તમારી ઘરે આવી જાય તો તેના નુકસાન થવાની સંભાવના જાજી રહેલી છે, તેથી તેની જાણકારી મળીને જ લેવો જરૂરી છે. એક્સપાયરી ડેટ કેવી રીતે ચેક કરવી તો ચાલો તે આપણે જોઈએ. સિલિન્ડરના ટેગ પર A-22, B-24 અથવા તો C-22 કે D-20 એવું લખેલું હોય છે. એટલે ટૂંકમાં ABCD એ 4 ABCD ના અક્ષર હોય છે. પાછળ 20, 21, 22, 23 આ રીતના અક્ષર લખેલા હોય છે. ટેગ એટલે કે એ પણ જોઈએ કે કઈ જગ્યાએ લખેલા હોય છે. આ ચારેય અક્ષરોને મહિનાઓમાં વેચવામાં આવ્યા છે. એટલે ABCD 4 અક્ષર છે તેને મહિનાની અંદર વેચણી કરવામાં આવેલી છે. હવે ઇન્ડિયન ઓઇલ, ભારત પેટ્રોલિયમ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમ એમ ત્રણેય કંપનીઓના LPG સિલિન્ડરમાં 3 ટેગ લગાવેલા હોય છે. હવે ટેગ કેને કહેવાય તો જોઈએ તો આ સિલિન્ડર છે, અહીંયા તમે જોઈ શકો છો આ જે 3 છે તેને 3ને ટેગ કહેવાય છે. એમાં સામે લખેલું છે તમે જોઈ શકો છો B-13 એની એક્સપાયરી ડેટ છે. તે શું સૂચવે છે તે જોઈશી. આ ત્રણેય જે એરા બતાવેલા છે તેને ટેગ કહેવામાં આવે છે. હવે આપણે આગળ માહિતી જોઈએ તો જેમાંથી 2 ટેગ છે તેના ઉપર સિલિન્ડરનું વજન લખેલું હોય છે અને ત્રીજા ટેગ પર આપણે જોયો તે મુજબનો નંબર લખેલો હોય છે. તમારા ઘરે ગેસનો બાટલો હોય, સિલિન્ડર હોય તો તેમાં તમે ચેક કરી શકો છો. 2 ટેગ હશે એના ઉપર વજન લખેલું હશે અને ત્રીજું ટેગ છે તેના ઉપર આ રીતનો ABCD અને પાછળ અંક લખેલા હશે. હવે આ નંબર લખેલા છે તે સિલિન્ડરની શું છે તો એ એક્સપાયરી ડેટ છે. આ ચારેય અક્ષરોને મહિનાની અંદર વેચવામાં આવ્યા છે. જે ABCD 4 અક્ષર છે તેને મહિનાની અંદર વેચવામાં આવ્યા છે. હવે જોઈએ તો A છે તેનો અર્થ એવો થાય છે જાન્યુઆરીથી માર્ચ, B છે તેનો અર્થ એવો થાય છે એપ્રિલથી જૂન, C છે તેનો અર્થ એવો થાય છે જુલાઈથી સપ્ટેમ્બર અને D છે તેનો અર્થ એવો થાય છે ઓક્ટોબરથી ડિસેમ્બર. હજી ખાસ સમજી લેજો, એનો અર્થ એવો થાય કે જાન્યુઆરીથી માર્ચ, B નો અર્થ એપ્રિલથી જૂન, C નો અર્થ જુલાઈથી સપ્ટેમ્બર અને D નો અર્થ ઓક્ટોબરથી ડિસેમ્બર. આવો અર્થ થાય છે. હવે ABCD અંકો પછી લખવામાં આવેલી સંખ્યા છે તે એક્સપાયરી વર્ષ છે. હવે ઉદાહરણ જોઈએ તો જો ટેગ પર B-22 લખેલું છે, આપણે વિડીયોના થંબનેલ ઉપરના પિક્ચર ઉપર લખેલું હતું B-22, તો તેનો અર્થ એવો થાય છે B એટલે શું અર્થ થાય તો એપ્રિલથી જૂન એવો અર્થ થાય. એટલે કે એપ્રિલથી જૂન 2022 ના રોજ આ એક્સપાયર થઈ જશે. અહીં ભૂલ છે, ડિસેમ્બર 2022 નહીં પણ એપ્રિલથી જૂન 2022 ના રોજ એક્સપાયર થઈ જાય એવો અર્થ થાય છે. B-20 લખેલું હોય. ડિસેમ્બર 2022 ક્યારે થાય તો D કરીને 22 લખેલું હોય તો એનો અર્થ એવો થાય ડિસેમ્બર 2022. આ રીતે ટેગની અંદર જે લખેલા અંક તેનો અર્થ થાય છે. હવે આગળ માહિતી મેળવી તો દરેક સિલિન્ડરનો ઉપયોગ કરવા માટે એક સમય નક્કી કરવામાં આવ્યો હોય છે. એટલે કે એક્સપાયરી આવી જાય પછી તેનું પરીક્ષણ કરવામાં આવે છે અને જો આ ટેસ્ટમાં નિષ્ફળ જાય તો તે સિલિન્ડરનો ઉપયોગ કરવામાં આવતો નથી. નવા સિલિન્ડરનું ટેસ્ટિંગ છે તે 10 થી 15 વર્ષમાં કરવું પડે છે. જૂના સિલિન્ડરનું પરીક્ષણ છે તે દર 5 વર્ષની અંદર
થાય છે। સિલિન્ડરનું ટેસ્ટિંગ ગેસ સિલિન્ડરના પ્લાન્ટમાં જ કરવામાં આવે છે। ઘણીવાર લોકો વર્ષો સુધી સિલિન્ડર વાપરતા નથી ત્યારે તેનું ટેસ્ટિંગ કરાવવું જરૂરી છે। જો તેનું સમયસર ટેસ્ટિંગ કરવામાં ન આવે તો અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે। એટલે આ રીતે ગેસના બાટલાનું નવો સિલિન્ડર હોય તો 10-15 વર્ષે ટેસ્ટિંગ થાય, જૂના સિલિન્ડરનું 5 વર્ષે થાય। જો ટેસ્ટિંગમાં નિષ્ફળ જાય તો તેનો ઉપયોગ કરવામાં આવતો નથી અને જે એક્સપાયરી ડેટ લખેલો આપણે અર્થ જોયો તે રીતે તમારા બાટલો ખરીદો ત્યારે એક્સપાયરી થયેલો બાટલો નથી ને તેનું ખાસ ચેકિંગ કરીને ખરીદવો જોઈએ। તો મિત્રો, જે આ લેટેસ્ટ માહિતી હતી ગેસના સિલિન્ડરની એક્સપાયરી ડેટને લઈને તે તમને આપી છે। જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।